વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં ફરી બધાનું સ્વાગત છે. હાલમાં જ્યારે આપણે ઇન્કમ ટેક્સના રિટર્ન ભરી રહ્યા છીએ ત્યારે કઈ રેજીમાં આપણે ઇન્કમ ટેક્સનું રિટર્ન ભરવું તે જાણવું ખૂબ મહત્વનું છે. આથી જ આપણા આજનો વિડીયોનો ઉદ્દેશ એ જ છે કે લોકો જાણી શકે કે કઈ રેજીમાં તેને સૌથી વધારે ટેક્સ બેનિફિટ મળી શકે છે. આથી આપણે આજે વાત કરવાના છે બેસ્ટ ટેક્સ રેજીમ વિશે, જેમાં આપણે ન્યૂ અને ઓલ્ડ એમ બંને રેજીમનો તફાવત જાણવાના છીએ. સાથે સાથે બંનેમાં કેટલા ટેક્સ સ્લેબ છે અને કેટલો તેનો રેટ છે. આ વિડીયોમાં આપણે ડિડક્શનની પણ વાત કરીશું કે બંને રેજીમમાં આપણને કયા કયા ડિડક્શન મળી શકે છે. અને સાથે સાથે વાત કરીશું કે બંને રેજીમમાં એક રેજીમમાંથી બીજી રેજીમમાં આપણે ચેન્જ કરવી હોય તો તેના માટે કયો રૂલ છે. ઇન્કમ વાઇઝ આપણે કમ્પેરિઝન પણ કરવાના છીએ કે તમારે કેટલી ઇન્કમ છે અને કેટલું તમે ડિડક્શન લઈ શકો છો. આથી તમારા માટે કઈ રેજીમ બેસ્ટ બની શકે છે તે તમે વિડીયો પૂરો થતાની પહેલા જ તમે જાણી લેવાના છો. આથી એક પણ સેકન્ડ સ્કીપ કર્યા વિના આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો કે જેથી તમારા મનમાં ઓલ્ડ અને ન્યૂ એમ બંને રેજીમ વિશે એનો ખ્યાલ એકદમ સ્પષ્ટ બનવાનો છે. સૌથી પહેલા આપણે જોઈએ કે ઓલ્ડ રેજીમ અને ન્યૂ રેજીમ વચ્ચેનો ડિફરન્સ શું છે. ગવર્મેન્ટ દ્વારા જે ન્યૂ રેજીમ લોન્ચ કરવામાં આવેલી હતી તેનો મુખ્ય ઉદ્દેશ એવો હતો કે લોકોના મનમાં આ જે ડિડક્શન અને એક્ઝમ્પશનની જે હારમાળાઓ સર્જાયેલી છે ઓલ્ડ રેજીમમાં તે દૂર થાય અને ટેક્સેશન થોડુંક સરળ બને, પરંતુ થયું તેનાથી ઉલટું. કારણ કે ગવર્મેન્ટે ઓલ્ડ રેજીમ અને ન્યૂ રેજીમ બંનેના દરવાજા ખુલ્લા રાખેલા છે. એટલે કે તમારે કઈ રેજીમમાં ટેક્સ ભરવો છે તે તમારે જાતે નક્કી કરવાનું છે. આથી આપણે બંને રેજીમ પ્રમાણે ગણતરી કરવાની વધી છે. આથી ગવર્મેન્ટના ઉદ્દેશ પ્રમાણે જે આ કોમ્પ્લેક્સિટી ઓછી કરવાની હતી તેના બદલે વધી છે. પરંતુ આ વિડીયોમાં તમારો બધી કોમ્પ્લેક્સિટી ઓછી થઈ જવાની છે. સૌથી પહેલા તફાવત એ છે કે ઓલ્ડ રેજીમમાં આપણને ઘણા બધા ડિડક્શન અને એક્ઝમ્પશન મળે છે, જેમ કે 80C થી લઈને 80 ના બધા જ ડિડક્શન હોય છે. અને સાથે સાથે સેલેરી પર્સનને જે એક્ઝમ્પશન મળતા હોય તે બધા ઓલ્ડ રેજીમમાં વધારે હોય છે. જ્યારે ન્યૂ રેજીમમાં આપણને ખૂબ જ ઓછા ડિડક્શન મળે છે. ક્યાં ક્યાં મળે છે આપણે આગળ વાત કરવાના છે. ત્યાર પછીનો બીજો તફાવત છે ટેક્સ સ્લેબ બાબતે. ઓલ્ડ રેજીમમાં 4 ટેક્સ સ્લેબ જ છે, જ્યારે ન્યૂ રેજીમમાં આપણને 6 ટેક્સ સ્લેબ જોવા મળે છે. ઓલ્ડ રેજીમમાં ટેક્સનો રેટ પણ હાઈ હોય છે અને ન્યૂ રેજીમમાં ટેક્સ પણ ઓછો કરી દેવામાં આવેલો છે. આથી એનો અર્થ એવો થાય છે કે ઓલ્ડ રેજીમમાં આપણે જ્યારે ટેક્સ સેવ કરવો હોય તો આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું પડતું, જ્યારે ન્યૂ રેજીમમાં વગર ઇન્વેસ્ટમેન્ટે આપણા માટે ટેક્સ સેવિંગનો ઓપ્શન ખુલ્લા થઈ જાય છે. કારણ કે અહીંયા ટેક્સ રેટ જ ઓછો છે, આથી ટેક્સ પણ ઓછો જ લાગવાનો છે. હવે આપણે ટેક્સ સ્લેબની વાત કરીએ. જૂની રેજીમમાં આપણને જે 4 સ્લેબ જોવા મળે છે તેમાં 0 થી 2.5 લાખ સુધી તો આપણી પાસે કોઈ ટેક્સ લેવામાં આવતો નથી. ત્યાર પછી 2.5 થી 5 લાખ સુધી 5% ટેક્સ લાગે છે અને 5 લાખ થી 10 લાખ સુધી આ ટેક્સ વધીને 20% થઈ જાય છે. અને જો તમારી ઇન્કમ 10 લાખ કરતા વધારે છે તો ટેક્સ પણ 30% થઈ જવાનો છે. જ્યારે નવી રેજીમમાં 0 થી 3 લાખ સુધી આપણને સ્લેબ મળે છે ત્યાં સુધી નીલ ટેક્સ હોય છે. 3 થી 6 માં 5%, 6 થી 9 માં 10%, 9 થી 12 માં 15% અને 12 થી 15 માં 20%. અને જો 15 લાખ કરતા વધારે ઇન્કમ હોય તો જ તમારી ઇન્કમ ઉપર 30% ટેક્સ લાગે છે. આમ નવી રેજીમમાં ગવર્મેન્ટ દ્વારા ખૂબ જ ટેક્સમાં કાપ મૂકી દેવામાં આવેલો છે. 5 થી 10%માં જે 20% લાગે છે તે નવી રેજીમમાં 12 થી 15%માં લાગવાનો છે. અને જે 10 લાખ પછી 30% નો સ્લેબ લાગી જતો હતો તે હવે 15 લાખ ઉપર લાગવાનો છે. પરંતુ જો તમે ન્યૂ ટેક્સ રેજીમ સિલેક્ટ કરો છો તો તમારે અમુક ડિડક્શન પણ જાતા કરવા પડે છે, જેની ચર્ચા હવે આપણે કરવાના છીએ. ઓલ્ડ રેજીમમાં જે આપણને ટેક્સ રિબેટ છે તે 87A માં 12,500 નું મળતું હતું. આથી 5 લાખ સુધી આપણો નીલ ટેક્સ થઈ જાય છે, કારણ કે 2.5 થી 5 સુધીમાં 12,500 નો ટેક્સ લાગે છે. આથી જો તમારી ઇન્કમ 5 લાખ કરતા ઓછી હોય છે તો તમને કોઈ ટેક્સ આપવાનો થતો નથી. જ્યારે ન્યૂ રેજીમમાં ટેક્સ રિબેટ છે તેને 25,000 સુધી લંબાવી દેવામાં આવેલું છે. આથી તમારી જો 7 લાખની ઇન્કમ છે તો તમારો ટેક્સ આપવાનો 25,000 થાય છે. પરંતુ જો 7 લાખની નીચે તમારી ઇન્કમ છે તો કોઈ ટેક્સ આપવાનો થતો નથી, કારણ કે જે ટેક્સ આપવાનો થાય છે તે આ રિબેટ જેટલો થઈ જાય છે. આમ ઓલ્ડ રેજીમમાં તમારો નીલ ટેક્સ 5 લાખે થાય છે અને ન્યૂ રેજીમમાં 7 લાખ સુધી તમારે કોઈ ટેક્સ આપવાનો થતો નથી. હવે આપણે વાત કરીએ ડિડક્શનની, જેમાં સૌથી પહેલા આવે છે ટેક્સ રિબેટ, જેની ચર્ચા આજે આપણે કરી રહ્યા છીએ. જેમાં ઓલ્ડ રેજીમમાં 5 લાખની લિમિટ છે અને ન્યૂ રેજીમમાં 7 લાખની છે. જે સ્ટાન્ડર્ડ ડિડક્શન છે જે સેલેરી પર્સનને મળતું હોય છે, જે 50,000 નું બંને રેજીમમાં મળે છે. આથી જે ન્યૂ ટેક્સ રેજીમ છે તેમાં 7.5 લાખ સુધી તમારે કોઈ ટેક્સ આપવાનો નહીં થાય જો તમે સેલેરી પર્સન છો તો. ઓલ્ડ રેજીમમાં રકમ 5.5 લાખની છે. એનું કારણ એ છે કે 87A નું રિબેટ છે તે ઓલ્ડ રેજીમમાં 12,500 નું છે, જ્યારે ન્યૂ રેજીમમાં 25,000 નું છે. ત્યાર પછી જે HRA એક્ઝમ્પશન હોય છે, જે હાઉસ રેન્ટ એલાઉન્સ કહેવામાં આવે છે, જે ઓલ્ડ રેજીમમાં મળે છે જ્યારે નવી રેજીમમાં તે ઉપલબ્ધ નથી. આનું કેલ્ક્યુલેશન કઈ રીતે થાય છે તેના માટે આપણે એક સ્પેશિયલ વિડીયો બનાવેલો, જેમાં સેલેરીડ પર્સન માટે કયા કયા એક્ઝમ્પશન અને ડિડક્શન અવેલેબલ હોય છે તેના વિશે ખૂબ ડિટેલમાં ચર્ચા કરેલી. અને 15 લાખ સુધીની જે સેલેરી છે તે પણ ટેક્સ ફ્રી બની શકે છે અને તે કેવી રીતે બને છે તે વિડીયોમાં આપણે ચર્ચા કરેલી. આથી તે વિડીયો ન જોયો તો આ વિડીયો જોયા પછી તમે જોઈ શકશો. હવે આપણે મુદ્દા ઉપર આવીને વાત કરીએ. લીવ ટ્રાવેલ એલાઉન્સ છે તે ઓલ્ડ રેજીમમાં મળે છે, જ્યારે ન્યૂ રેજીમમાં ન આવે છે. ઇન્ટરેસ્ટ ઓન હાઉસ લોન 24B, એટલે કે તમે જો હોમ લોન લીધેલી છે તો તેનું ઇન્ટરેસ્ટમાં તમે 2 લાખ સુધીનું ડિડક્શન તમે ઓલ્ડ રેજીમમાં મેળવી શકો છો, જ્યારે ન્યૂ રેજીમમાં મળતું નથી. ત્યાર પછી 80C ના જે ડિડક્શન છે, જેમાં EPF પણ આવી જાય છે, PPF આવે છે, ELSS મ્યુચ્યુઅલ ફંડમાં તમે રોકાણ કરો છો, LIC અથવા તો તમારા બાળકોની ટ્યુશન ફી ચૂકવો છો, તો આ બધું જે ડિડક્શન હોય છે તે ઓલ્ડ રેજીમમાં ઉપલબ્ધ છે, જ્યારે ન્યૂ રેજીમમાં કોઈ ડિડક્શન આપણને મળતું નથી. પછી એમ્પ્લોયનું કોન્ટ્રીબ્યુશન હોય છે NPS માં, જે ઓલ્ડ રેજીમમાં મળતું હતું, ન્યૂમાં ઉપલબ્ધ નથી.
પરંતુ અહીંયા જે એમ્પ્લોયર દ્વારા કોન્ટ્રીબ્યુશન આપવામાં આવે છે તે આપણને જૂની અને નવી એમ બંને રેજીમમાં મળે છે. ત્યાર પછી 80D નું ડિડક્શન પણ જૂની રેજીમમાં જ ઉપલબ્ધ છે. ત્યાર પછી ડિઝેબલ પર્સનને મળતું જે 80U નું ડિડક્શન છે તે પણ જૂની રેજીમમાં જ ઉપલબ્ધ છે. ત્યાર પછી જે ઇલેક્ટ્રિક વ્હીકલ લોનનું જે ઇન્ટરેસ્ટ આપણે પે કરીએ છીએ તે 80E માં આપણે ડિડક્શન મેળવી શકતા, પરંતુ નવી રેજીમમાં તે મળતું નથી. ત્યાર પછી ડોનેશન કોઈને આપીએ છીએ અને તેનું ડિડક્શન મેળવીએ છીએ તો પણ તે ઓલ્ડ રેજીમમાં જ ઉપલબ્ધ છે. ત્યાર પછી 80TTI અને TTB માં જે આપણને બેંકમાંથી ઇન્ટરેસ્ટ મળતું હોય છે સેવિંગનું, અને TTB માં તો FD નું ઇન્ટરેસ્ટ પણ આવી જાય છે જે સિનિયર સિટીઝનને મળતું હોય છે, તે પણ આપણે ફક્ત ઓલ્ડ રેજીમમાં જ મેળવી શકીએ છીએ. જ્યારે આપણને કોઈ ગિફ્ટ આપે છે તો 50,000 સુધીની ગિફ્ટ ઓલ્ડ રેજીમમાં આપણા માટે ટેક્સ ફ્રી બની જતી હતી, જે ન્યૂ રેજીમમાં તેના ઉપર આપણે ટેક્સ ચૂકવવાનો થશે. આ મોટાભાગના ડિડક્શન છે તે ઓલ્ડ રેજીમમાં આપણને મળે છે, જ્યારે ન્યૂ રેજીમમાં તે આપણા માટે બાકાત થઈ જાય છે. હવે આપણા વિડીયોનો મુખ્ય સવાલ આવે છે કે કઈ રેજીમ તમારા માટે શ્રેષ્ઠ છે. તો આમાંથી તમને જે ડિડક્શન મળી શકવાના હોય તે બધા તમારે ટોટલ મારવાનું છે અને તમારી ઇન્કમ તો તમારી પાસે છે જ. હવે હું એક તમને કોષ્ટક આપવાનો છું જેના દ્વારા તમે એક જ સેકન્ડમાં તમે જાણી શકશો કે કઈ રેજીમમાં તમારે રિટર્ન ભરવું છે. કોષ્ટકનો તમે સ્ક્રીનશોટ પણ લઈ લો, કારણ કે એક જે આડી લાઈન છે તેમાં ડિડક્શન આપેલા છે કે કેટલા ડિડક્શન તમે મેળવી શકો છો, અને ઊભી લાઈનમાં ટેક્સેબલ ઇન્કમ આપવામાં આવેલી છે. આમ જો તમારી પાસે ઇન્કમ છે અને ડિડક્શન છે તો તમે એક જ સેકન્ડમાં જાણી શકવાના છો કે કઈ રેજીમ તમારા માટે શ્રેષ્ઠ બની શકે છે. જેમ કે જો તમારી 8 લાખ ઇન્કમ છે અને તમારું ડિડક્શન 1,27,500 કરતા ઓછું છે તો તમારા માટે ન્યૂ રેજીમ જ બેસ્ટ બની શકે છે. જો તમારી ઇન્કમ 15 લાખ છે તો 3,50,000 કરતા વધારે જો તમે ડિડક્શન મેળવી શકો તો જ તમે જૂનું રેજીમનું વિચારી શકો છો. તેના સિવાયના કેસમાં ન્યૂ રેજીમ જ તમારા માટે બેસ્ટ બનવાની છે. અને જો તમે 3,75,000 કરતા વધારેનું ડિડક્શન મેળવો છો, જેમ કે 24B નું હોમ લોનનું 2 લાખનું ડિડક્શન મેળવો છો, 1.5 લાખનું 80C નું ડિડક્શન મેળવો છો, મેડિક્લેમ પણ ભરો છો, સાથે સાથે બેંક ઇન્ટરેસ્ટનું પણ ડિડક્શન મેળવો છો, આ બધા ડિડક્શન થઈને તમારું ડિડક્શન 3,75,000 કરતા વધારે છે તો તમારા માટે ઓલ્ડ રેજીમ જ બેસ્ટ બનવાની છે, તમારી ઇન્કમ ગમે તેટલી હોય. અને તે જ રીતે જો આના કરતા ઓછા ડિડક્શન છે અને તમારી ઇન્કમ 15 લાખ કરતા પણ વધારે છે તો ગમે તેટલી ઇન્કમ હોય તો નવી રેજીમ જ તમારા માટે બેસ્ટ બનવાની છે. હવે અહીં એક મહત્વનો સવાલ થાય છે કે ગમે તેટલી વખત આપણે એકમાંથી બીજી રેજીમમાં જઈ શકીએ છીએ કે નહીં, તો આનો હા પણ જવાબ છે અને ના પણ છે. કારણ કે અત્યારે આપણે બધા જાણીએ છીએ કે ન્યૂ રેજીમ છે તે આપણા માટે બાય ડિફોલ્ટ થઈ ગઈ છે, એટલે કે આપણે તેના માટે કોઈ એક્સ્ટ્રા સિલેક્ટ કરવાની જરૂર નથી પડતી. ન્યૂ રેજીમ બધા માટે કોમન છે. પરંતુ જો કોઈ વ્યક્તિ ધંધામાંથી ઇન્કમ ધરાવે છે તો એક વખત તે જૂની રેજીમમાં જઈ શકે છે, અને ત્યાર પછી જેવો તે નવી રેજીમમાં આવે છે તો જૂની રેજીમનો રસ્તો તેના માટે કાંઈ માટે બંધ થઈ જાય છે. જ્યારે સેલરીડ પર્સન માટે કોઈ રેસ્ટ્રિક્શન નથી, એટલે કે ભવિષ્યમાં તેઓ ગમે ત્યારે ગમે તે રેજીમમાં સ્વિચ થઈ શકે છે, જ્યાં સુધી આ ઓપ્શન ગવર્મેન્ટ રાખે છે ત્યાં સુધી. કારણ કે એવી પણ શક્યતા જોવામાં આવી રહી છે કે ગવર્મેન્ટ ઓલ્ડ રેજીમને ધીમે ધીમે બંધ કરવા માંગે છે, પરંતુ જ્યાં સુધી રાખે છે ત્યાં સુધી આપણને જેમાં વધારે બેનિફિટ મળે ત્યાં સુધી આપણે રિટર્ન ભરશું. મને આશા છે કે આજના વિડીયોથી તમને ઘણી બધી માહિતી મળી હશે, તમારો ઘણો બધો ટેક્સ પણ બચવાનો છે. આથી આ વિડીયો તમારા સુધી નહીં રાખીને તમારા મિત્રો અને સ્વજનો વચ્ચે વધારેમાં વધારે શેર કરો કે જેથી બધા જ ટેક્સ બેનિફિટ મેળવી શકે, જે આપણા વિડીયોનો એકમાત્ર ઉદ્દેશ રહ્યો છે. હવે મળીશું એક નવા વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન પર ક્લિક આપી દો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચે. હવે આવતા વિડીયો સાથે બધાને હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.